હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વધેલા ભાતનો યુઝ કરીને એકદમ ટેસ્ટી, સોફ્ટ અને જાળીદાર ઢોકળા. જ્યારે પણ આપણા ઘરે ક્યારેક ભાત બચી જાય તો આપણે એને ફેંકી દેતા હોય છે. એના બદલે તમે આ રીતે એકદમ હેલ્ધી ઢોકળા બનાવીને ગ્રીન ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકો છો. તમે જોઈ જ શકો છો કે ઢોકળા અહીંયા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. પરફેક્ટ માપથી આજે આપણે આ વેજીટેબલથી ભરપૂર ઢોકળા બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટો મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે 250 ml વાળો 1 કપ ફૂલ ભરીને વધેલા ભાત એડ કરી દઈશું. આ લંચના વધેલા ભાત છે, ગ્રામમાં મેં માપ્યા છે તો 150 ગ્રામ જેટલા બાફેલા ભાત છે. હવે એની અંદર આપણે 2 જેટલા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો એડ કરી દઈશું. 5 કળી આપણે એની અંદર લસણની ઉમેરી દઈશું, જે ટોટલી ઓપ્શનલ છે. 1/4 કપ જેટલું આપણે એની અંદર પાણી એડ કરીશું અને બધું જ આપણે બરાબર પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધું જ પીસીને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો આ જે પેસ્ટ છે એને આપણે એકદમ સ્મૂથ પીસવાની છે, બિલકુલ પણ એ અધકચરું ના રહેવું જોઈએ. હવે એની અંદર આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 60 ગ્રામ જેટલો જે બારીક રવો આવે છે એ ઉમેરીશું. 1/4 કપ આપણે એમાં બેસન ઉમેરીશું. બેસનથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ ઢોકળાનો. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું એટલે કે ગ્રામમાં 80 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. દહીં એકદમ મોડું હોય એવું ના લેવું. અને બધી જ વસ્તુને હવે આપણે વિસ્કરથી બરાબર ફેંટી લઈશું. એક જ ડાયરેક્શનમાં આપણે 30થી 40 સેકન્ડ માટે એને ફેંટવાનું છે, જેથી આપણું જે બેટર છે એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે. તો બેટર આપણું અહીંયા થોડું ગાઢું પણ લાગે છે તો આપણે એની અંદર થોડું પાણી પણ ઉમેરીએ. તો બસ 2 ટેબલસ્પૂન જેટલું એમાં હું પાણી એડ કરું છું, કારણ કે પછીથી વેજીટેબલ્સ પણ એડ કરીશું, એમાં પણ થોડો પાણીનો ભાગ હોય છે. તો ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે એને આપણે 15થી 20 મિનિટનો રેસ્ટ પણ આપીશું, જેથી જે રવો ઉમેર્યો છે એ સરસ ફૂલી જાય. તો આની ઉપર હવે હું એક પ્લેટ ઢાંકીને એને રેસ્ટ આપી દઈશ. 20 મિનિટનો રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો કે ખીરુની અંદર જે રવો છે એ સરસ ફૂલી ગયો છે. તો હવે એની અંદર આપણે બધા વેજીટેબલ્સ એડ કરી દઈએ. તો વેજીટેબલ્સની અંદર અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલી ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. 2 ટેબલસ્પૂન જેટલું મેં જે ગ્રીન કેપ્સિકમ આવે છે એ લીધું છે. 2 ટેબલસ્પૂન જેટલી ચોપ કરેલી પાલક લીધી છે. 1/4 કપ જેટલી મેં છીણેલી દૂધી લીધી છે. 2 ટેબલસ્પૂન લીલા ધાણા લીધા છે અને 2 ટેબલસ્પૂન જેટલા લાલ કેપ્સિકમ લીધા છે. તો બધા જ વેજીટેબલ્સ આપણે એમાં એડ કરી દઈએ. ખીરુની ક્વોન્ટિટીના હિસાબથી જે વેજીટેબલનો પોર્શન છે એ અહીંયા એકદમ પરફેક્ટ છે. આનાથી વધારે વેજીટેબલ ના ઉમેરવાને તો ઢોકળા ઘણીવાર ફૂલતા નથી. તો સ્વાદ મુજબ 1/4 ચમચી એમાં મેં મીઠું ઉમેર્યું છે, કારણ કે ભાત બાફતી વખતે પણ એમાં મેં મીઠું ઉમેર્યું હતું, તો એ હિસાબથી જ એડ કર્યું છે. તો બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તો જે બ્લુ કલરનું રેગ્યુલર નોન ફ્લેવર્ડ ઈનો આવે છે એ આખું પેકેટ આની અંદર એડ કરી દેવાનું છે. તમે ચાહો તો આમાં 1 ચમચી બેટરમાં તેલ પણ એડ કરી શકો છો, એનાથી પણ ઢોકળા આપણા એકદમ સોફ્ટ બને છે. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ. આ આપણું પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ઢોકળાનું ખીરું બનીને તૈયાર છે. સ્ટીમરમાં પાણી પણ મેં પહેલેથી જ ઉકાળવા મૂકી દીધું હતું. તો જે સ્ટીમરની પ્લેટ છે એને ફટાફટ આપણે આ રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ઢોકળા આપણા બન્યા પછી ચોંટી ના જાય. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એ અડધું આપણે આ પ્લેટમાં એડ કરી દઈએ અને અડધું ખીરું હું બીજી પ્લેટને તેલથી ગ્રીસ કરીને એમાં એડ કરી દઈશ. તો આ જે ખીરું છે ને ઇવનલી આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ અને ઉપર આપણે થોડું સારો લુક આવે એ માટે કાશ્મીરી લાલ મરચું પાવડર ભભરાવીશું. આ કાશ્મીરી લાલ મરચું ભભરાવવું ટોટલી ઓપ્શનલ છે. તો સ્ટીમરમાં જ્યારે પાણી ગરમ થઈ જાય તો બંને પ્લેટ આપણે એમાં મૂકી દઈએ. અડધા નંગ લીંબુનો ટુકડો પણ મેં એમાં એડ કર્યો છે, જેથી આપણું વાસણ જે છે સફેદ ના થઈ જાય. તો 12થી 15 મિનિટ માટે આપણે આ ઢોકળાને સ્ટીમ કરવાના છે. શરૂઆતમાં મેં 5 મિનિટ ફાસ્ટ ફ્લેમ પર અને પછીની 10 મિનિટ સ્લો ફ્લેમ પર ઢોકળા સ્ટીમ કર્યા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ઢોકળા ફૂલ્યા છે. એક ચપ્પુ એડ કરીને ચેક કર્યું છે તો ચપ્પુ પણ આપણું એકદમ ક્લીન બહાર આવ્યો છે, બિલકુલ પણ ઢોકળા ચોંટ્યા નથી. તો આ પ્લેટને આપણે બહાર લઈ લઈએ. બીજી પ્લેટ જે આપણે એકદમ નીચે રાખી હતી એના ઢોકળા પણ સ્ટીમ તો થઈ જ ગયા છે, પણ જે થોડું આ રીતે ઉપર પાણી દેખાય એને આપણે સાફ કપડાની મદદથી હળવા હળવા હાથે લૂછી લઈએ અને ઢાંકીને ફરીથી 1 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. ધીમા તાપે 1 મિનિટ સ્ટીમ કર્યા પછી આપણે આ ઢોકળાને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચપ્પુ આમાં પણ એકદમ ક્લીન બહાર આવ્યો છે.
તો હવે આ ઢોકળાને આપણે થોડા ઠંડા થવા દઈએ. જ્યાં સુધીમાં ઢોકળા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં વઘાર માટે આપણે એક વઘારિયાની અંદર 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી દઈએ. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીએ અને 5 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. 1 ચમચી જેટલા આપણે એમાં સફેદ તલ ઉમેરીશું અને 10થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ઢોકળા પણ આપણા થોડા ગરમ છે. જ્યારે થોડા આ રીતે ઢોકળા વામ હોય ત્યારે જ આપણે વઘાર એની ઉપર સ્પ્રેડ કરી દઈશું. થોડોક વઘાર આપણે જે બીજી પ્લેટના ઢોકળા છે એની ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે અને થોડોક આ પ્લેટમાં સ્પ્રેડ કર્યો છે. હવે આ ઢોકળાને આપણે કટ કરી લઈએ. આની અંદર આપણે જે વઘાર એડ કર્યો છે એ પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમે વધારે હેલ્થ કોન્શિયસ હોય તો તમે વઘાર્યા વગર પણ ગ્રીન ચટણી સાથે ગરમા ગરમ આ ઢોકળાને ખાઈ શકો છો. ફક્ત 1 જ ચમચી તેલનો આપણે એમાં યુઝ કર્યો છે. તો તમે પણ આ વધેલા ભાતના ઢોકળાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. એ ખૂબ જ હેલ્ધી છે. તો અહીંયા હું તમને એક ઢોકળો કાઢીને પણ બતાવું છું. તમે જોઈ જ શકો છો કેટલા સોફ્ટ જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. ઘણા બધા વેજીટેબલ્સ પણ આપણે એમાં એડ કર્યા છે. તો જો બાળકો વેજીટેબલ્સ ના ખાતા હોય તો તમે લંચ બોક્સમાં પણ આ ઢોકળા પેક કરીને એમને આપી શકો છો. એકદમ પરફેક્ટ સોફ્ટ અને સ્પોન્જી આપણા ઢોકળા બન્યા છે. તો તમે પણ એક વખત આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જે બીજી પ્લેટના ઢોકળા છે એ પણ હું તમને કટ કરીને બતાવું છું, પણ એ પણ એકદમ પરફેક્ટ બન્યા છે. આનાથી પહેલાં પણ મેં 7-8 જાતના ઢોકળાની રેસીપી પહેલાં જ ચેનલ પર શેર કરેલી છે. એ બધાની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે એમાંથી પણ કોઈ રેસીપી જોવી હોય તો જોઈ શકો. તો બીજી પ્લેટના ઢોકળા પણ આપણા પહેલી પ્લેટ જેવા જ સોફ્ટ અને પરફેક્ટ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ વધેલા ભાતના ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.